કાઠિયાવાડી હોમ હોટેલમાં તમારું સ્વાગત છે। આજે હું તમારા માટે એક ન્યૂ રેસીપી લઈને આવી છું। આજે આપણે સ્વીટ બનાવશું અને આજે આપણે તહેવાર નજીક આવી રહ્યા છે, રક્ષાબંધન છે, તો તમે ત્યારે આ રેસીપી બનાવી શકો છો અને એકદમ ઝડપી અને ઝટપટ બની જાય છે। તો આજે હું તમને એનું નામ નહીં જણાવું, આજે હું તમને એન્ડમાં એનું નામ જણાવીશ અને એકદમ સરસ અને યુનિક રેસીપી છે। तो હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું। તો તેના માટે મેં એક વાટકી ઘી લીધું છે। આપણે માપ પરફેક્ટ રાખવાનું છે, આપણે બધું ઘી એડ નહીં કરીએ। હવે આમાંથી અડધું ઘી આપણે કડાઈમાં એડ કરી દેશું। તમે જોઈ શકો છો અડધી વાટકી હજી બચ્યું છે, તે હું રાખી દઉં છું અને દેશું। આપણે મેઝરમેન્ટ રાખવાનું છે। જે વાટકીથી મેં ઘી લીધો તે એ જ વાટકીથી મેં એક વાટકી સૂજી લીધી છે અને તે ઝીણી વાળી। જો તમારી પાસે મોટો હોય તો તેને મિક્સરમાં ક્રશ કરી લેજો, પણ એકદમ આપણે લોટ જેવો નથી કરી નાખવાનો। હવે તે આપણે આમાં એડ કરી દેશું અને આપણે ઘડીક વાર હલાવીશું એને। ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે, હાઈ ફ્લેમ ઉપર આપણે આને નહીં પકાવીએ। તો આને આપણે 1 મિનિટ આ રીતના શેકી લેશું। હવે આપણે 1 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે એમાં એડ કરીશું। હવે જે વાટકીથી આપણે સૂજી લીધી હતી, રવો લીધો તો તે જ વાટકીથી એટલો જ માપમાં મેં મેંદો લીધો છે, તો આપણે અત્યારે મેંદો એડ કરી દઈશું। હવે આને આપણે સરસ મિક્સ કરી લઈએ। તમે જોઈ શકો છો આપણે મેંદો નાખી દીધો છે અને એકદમ સરસ મિક્સ થઈ ગયું છે। એટલે અત્યારે આપણે કોરું કોરું બધું લાગે છે, છૂટું છૂટું। તો અત્યારે આમાંથી હું થોડુંક ઘી એડ કરું છું, હજી થોડુંક ઘી રાખી દીધું છે, જો જરૂર પડશે તો આપણે વધારે એડ કરીશું, હવે નહીં કરીએ। સૂજી આપણે પહેલાં એટલે શેક્યો તો રવો, કારણ કે રવાને શેકતા વાર લાગે છે, મેંદો ફટાફટ શેકાઈ જાય છે। તો આ રીતના આપણે આને હલાવતા રહેશું અને શેકતા રહેશું। આને એકદમ બ્રાઉન રંગનો નથી કરવાનો, સેજ શેકાઈ જાય એટલે આપણે સૂજીને નીચે ઉતારી લેશું। આપણે જોઈ શકીએ છીએ આપણું એકદમ ઢીલું થવા માંડ્યું છે બેટર। આ રીતના આપણે એને હલાવતા રહેશું। હજી આપણે એને 2 થી 3 મિનિટ હલાવીશું। તમે જોઈ શકો છો સેજ આપણે બ્રાઉન રંગનો થઈ ગયો છે, એટલે આપણે હવે આને નીચે ઉતારી લઈશું। એકદમ આપણે રેડ રંગનો નહીં કરીએ। તમે જોઈ શકો છો એકદમ સરસ શેકાઈ ગયો છે। હવે આને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે એક બાઉલમાં કાઢી લઈશું। હવે આપણું ઠરી ગયું છે એકદમ સરસ, અને ઠરી જાય પછી જ આપણે ખાંડ એડ કરવાની છે, ત્યાં લગીને ખાંડ એડ નહીં કરીએ। આપણે જે વાટકીથી સૂજી અને મેંદો લીધો તો તે જ વાટના મેઝરમેન્ટથી આપણે ખાંડ એડ કરીશું। ખાંડ તમે તમારા સ્વાદને અકોર્ડિંગ નાખી શકો છો, વધતી ઓછી કરી શકો છો। અત્યારે હું 2 વાટકી ખાંડ એડ કરું છું અને આપણે સરસ મિક્સ કરી લઈએ। હવે આપણું એકદમ સરસ લાડુનું બેટર બની અને તૈયાર છે। હવે એમાં આપણે સ્વાદ એલાયચીનો ભૂકો અને મેં કિસમિસને કટ કરી અને લીધા છે, તેમાં કિસમિસના મેં 2 ભાગ કરી અને લીધા છે। તમે જો આની જગ્યાએ કાજુ બદામ નાખવા હોય તો તે પણ નાખી શકો છો, મેં અત્યારે તે એડ નથી કર્યા। કિસમિસથી એકદમ સરસ ટેસ્ટ આવે છે। હવે બધું હાથના મદદથી એકદમ સરસ આને મિક્સ કરી લઈએ। ખાંડ તમે વધતી ઓછી કરી શકો છો। હવે આપણે આમાં તમે જોઈ શકો છો ઘીની જરૂર પડતી નથી, એકદમ સરસ લાડુ વળી જાય છે, એટલે આપણે ઘી એડ નહીં કરીએ। મારે એક વાટકીમાં આટલું ઘી વધ્યું છે, આશરે 2 ટીસ્પૂન જેટલું વધ્યું હશે, તો તે આપણે રહેવા દેશું। હવે આપણે લાડુ વાળીશું। હવે હાથ ધોઈ મેં સાફ કરી લીધા છે। આપણે એક નાનું એવું બોલ લેશું અને આ રીતના આપણે લાડુ વાળીશું। તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતના આપણે કરતા જશું અને એકદમ સરસ ગોળ લાડુ બની અને તૈયાર છે। તમે જોઈ શકો છો આ જ રીતના હું બધા લાડુ બનાવી લઉં છું। લાડુ બની અને તૈયાર છે, જો તમે જોઈ શકો છો ને એકદમ સરસ યમી અને ટેસ્ટી બન્યા છે। હું તમને એક ખોલી અને બતાવી શકું છું, એકદમ સરસ તમે જોઈ શકો છો આ રીતના આપણા લાડુ બન્યા છે। તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો, એકવાર જરૂર ટ્રાય કરજો, એકદમ સરસ ટેસ્ટી અને યમી બન્યા છે। ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે। જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।